विद्यार्थी मित्रों हवे आपणे भणीशुं आजे हिंदी। हिंदी में आपणे आव्या पांचमो पाठ एटले के ई। ई एटले दीर्घई। अहींया ई छे आ हिंदीनो अने आ छे गुजरातीनो। ईक एटले शेरडी। आ हिंदी में शेरडी ने कहेवाय ईक अने गुजराती में कहेवाय शेरडी। અહીંયા છે જો તમે ઈ ની માત્રા અને સ વત્તા ઈ એટલે સ વત્તા દીર્ઘઈ અને બરાબર સી એટલે કે સી ટી એટલે સિસોટી। જે આપણા પીટીના સર હોય તો એ સિસોટી મારે છે ને એ આ સિસોટી। આને હિન્દીમાં કહેવાય અને આમને ગુજરાતીમાં કહેવાય। અહીંયા આપણે જો ઓળખો વાંચો અને લખો અહીંયા તમારે બધે ઈ લખવાનો છે જે તમે ઘરે બુક્સમાં પણ બુક્સમાં લખી કાઢજો। હવે અહીંયા આવે છે હિન્દી અક્ષરો ઓળખો વાંચો અને મહાવરો કરો। ચલો અહીંયા છે કને દીર્ઘઈ કી, ખને દીર્ઘઈ ખી, ગી એવી રીતના કથી જ્ઞ સુધીનો કક્કો આપણે અહીંયા જોવાનો છે અને બોલવાનો અને મોઢે કરવાનો છે। હવે અહીંયા છે નીચેના હિન્દી શબ્દો વાંચો અને લખો। જો ઈક ઈદ, આઈ ગાડી, લડકી, શીટી, દાદી, શીલા, હાથી, ભીમ, દીખલાતા, ગળી, તીતલી, મછલી, બકરી। હવે એના પછી અહીં આપ્યું છે આપણને સોપાન છે વાંચો અને યાદ રાખવાનું છે અને વાંચવાનું અને યાદ રાખવાનું છે। ગાડી આઈ, ગાડી આઈ, તમને બધાને હું બોલીશ તમારે બોલવાનું છે। ચલો સીટી બાજી, ગાડી આઈ, ગાડી આઈ એટલે કે સીટી વાગે છે અને ગાડી આવે છે। શીલા આઈ, દાદી આઈ કે છે કે શીલા આઈ અને દાદી પણ આયા। દાદી લાઈ હાથી અને દાદી લાઈ હાથી એટલે કે રમકડાનો જે હાથી હોય ને એ તમને અહીં ચિત્રમાં પણ દેખાય છે કે દાદી અને શીલા છે અને દાદી એને હાથી આપે છે એટલે કે દાદી લાઈ હાથી। હાથી સબકા સાથી અને આપણે કહીએ છીએ ને કે હાથી સબકા સાથી, ચલ મેરે હાથી છુક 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 એવું બધું આપણે ગાઈએ છીએ ને। હાથી નાચ દીખલાતા હે અને હાથી નાચવાનું કરે છે અને આપણને ખેલ બતાવે છે। સબકા દિન બહોત લાતા એટલે કે છે કે સબકા દિન બહલાતા અને સબકા દિન એટલે કે બધાનો દિવસ એ લાવે છે। અહીંયા તમને જો દીર્ઘઈ છે જે એ અહીંયા દેખાય છે સીટી જી ડી ઈ ડી થી બરાબર। પછી અહીંયા છે હિન્દી શબ્દોના ગુજરાતી સરળ અર્થ વાંચો અને યાદ રાખો। ચલો વિદ્યાર્થી મિત્રો અહીંયા છે બકરી, હિન્દીમાં બકરી તો ગુજરાતીમાં કેવું લખાશે બકરી। લડકી તો છોકરી। પછી દીખલાતા એટલે દેખાડવું, સબકા એટલે કે બધાનું, ગળી તો ગળિયાળ, તીતલી તો પતંગિયું, મછલી તો માછલી, પપીતા તો પપૈયું, પછી કકડી તો કાકડી, પછી ખીડકી તો બારી, દીવાર તો દીવાલ, દરજી તો દરજી। પછી છે નીચેના હિન્દી વાક્યો વાંચો અને લખો। તમારે વાંચવાનું છે અને બાજુમાં લખવાનું છે અને બધાએ નોટમાં પણ લખવાનું છે। એક મછલી ઝલકી રાની, બકરી ચારા ખા, સીતા ગીત ગા, ભીમ દીવાર બના, મીના ગડી પહન, હરી હરી ઘાસ, મીલી તીતલી પકડ, ઘડી સમય દીખલાતી, ધારા ખીર ખા। પછી આપણે આવશે હવે અભ્યાસ। જો અહીંયા છે ચોરસમાં આપેલા મૂળાક્ષરો ઓળખી તેની ફરતે ગોળ કરો। અહીંયા ઈ આપેલો છે તો જ્યાં આપણે ઈ હોય ત્યાં એની પર ગોળ કરવાનું છે। જ્યાં જ્યાં ઈ દ પછી ઈ ખ એટલે એના પર ગોળ કરવાનું। પછી છે લી, તો લી ઉપર આપણે ગોળ કરવાનું છે। એવી રીતના અહીંયા દી છે તો દી ઉપર ગોળ કરવાનું, જ્યાં દી હોય એની ઉપર આપણે ગોળ કરવાનું છે। ઈ તો અહીંયા ઈ ઉપર ગોળ કરવાનું છે।
एना पछी जोईशुं नीचेना गुजराती शब्दों माटे हिंदी शब्दों लखो। एक बारी तो खिड़की, दर्जी तो दर्जी, पपैयू तो पपीता। पछी छे चित्र ओळखी तेनुं नाम हिंदी में लखो। अहींया आपणने कंसमां आपेलुं छे ईट, गाड़ी, तितली, सीटी। विद्यार्थी मित्रों आ शेनुं चित्र छे? तो गाड़ीनुं। तो आपणे अहींया आवशे गाड़ी। पछी आ शेनुं चित्र छे? पतंगियानुं एटले के तितली। पछी आ शेनुं छे? सीटी, तो सीटी। अने आ शुं छे? शेनुं चित्र छे? ईट। ईट आपणे शेमां काम लागे छे? मकान बांधवामां। पछी छे योग्य शब्द मूकी खाली जग्या पूरो। एक खाली जग्या सबका साथी, तो कोण छे? हाथी। बे हाथी खाली जग्या दिखलाता, तो नाच। सीला आई खाली जग्या लाई, तो दादी। खाली जग्या लाई हाथी, तो दादी। अपने जोईशुं आपेला शब्दोनो उपयोग करी एक वाक्य बनावो। तो एक दीवार, तो भीम दीवार बना। पछी बकरी, तो बकरी चारा खा। पछी आवशे आपेला कोठामांथी शब्द शोधी चौरसमां रंग पूरो शब्दो बाजूमां लखो। विद्यार्थी मित्रों अहीं आपणने चौरसमां एक एक शब्द अलग अलग आपेला छे। ए हवे आपणे एનो एक शब्द बनाईने एना पर राउंड करवानुं छे अने पछी ए बाजूनी खाली जग्यामां लखवानुं छे। जो अहीं छे पपीता, तो आपणे अहीं लखीशुं पपीता। पछी बीजું શું છે? ઘડી, તો ઘડી। પછી છે હાથી, તો હાથી। અને પછી છે લડકી, તો લડકી। એના પછી આવે છે ચિત્ર ઓળખી હિન્દી નામ લખી કોયડો પૂર્ણ કરો। અહીંયા આપણને આપેલું છે દીવાલ, અને અહીંયા કોણ છે? દરજી, તો દીવાર દરજી। પછી છે અહીંયા પતંગિયું, અને અહીંયા છે માછલી, તો આપણે અહીંયા તીતલી માછલી। વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણો પાઠ 5 પૂર્ણ થાય છે।